हेलो फ्रेंड्स, मारी यूट्यूब चेनल रीटा स्टिच एंड क्राफ्ट में तमारुं स्वागत है। आज हूँ आ गोल गळा में पाइपिंग केवी रीते लगावी ए हूँ तमने शीखवाड़ीश। तो तेना माटे मैं गोल गळुं पहेलेथी कटिंग करीने राख्युं छे। हवे आपणे आमां पाइपिंग लगाववानी छे, उपरनी साइड अने नीचेनी साइड। तो तेना माटे मैं गोल्डन कपड़ुं लीधुं छे। जो आ गोल्डन कपड़ुं छे आपणे तेने आवी रीते सिंगल कपड़ू करी लेवानुं छे अने जे आ खूणानो भाग छे त्यांथी आपणे आवी रीते पाइपिंग पट्टी कटिंग करवानी छे। तो आपणे અહીંથી પહેલા થોડો ભાગ કટિંગ કરી લેશું। તો જોઈ શકો છો આપણે આટલો ભાગ કટિંગ કરી લીધો છે। હવે આ સાઈડ છે આપણે ત્યાં 1.5 ઇંચ આપણે લેવાનું છે। 1.5 इंच આપણે અહીંયા નિશાન કરી લેશું। તો 1.5 इंचની આપણે સીધી પટ્ટી કટિંગ કરી લેવાની છે। તો આપણે આ રીતે પહેલા નિશાન કરી લેશું। તો આપણે આવી બે પટ્ટી જોશે। તો 1.5 इंच જેટલી આપણે આવી રીતે બે પટ્ટીમાં નિશાન લગાવશું। હવે આને આપણે કટ કરી લેવાની છે। તો જોઈ શકો છો આપણે આ બે પટ્ટી કટિંગ કરી લીધી છે। तो हवे आपणे आ बे साइडना जे खूणा छे ते एक साइड आपणे आवी रीते राखवानो छे खूणो अने जे आ बीजो खूणो छे ते आवी रीते लगाववानो छे अने अहींया आपणे सिलाई करी लेवानी छे। तो जोई शको छो आवी रीते आपणे सिलाई करी लीधी छे અને આ ભાગ આવી રીતે આપણે ખેંચાવો જોઈએ। હવે આ ભાગ આપણે સીધો કટ કરી લેવાનો છે અને હવે આપણે પાઇપિંગ પટ્ટી મૂકીશું। આવી રીતે આપણે હવે ફરતી સિલાઈ કરી લેવાની છે। सिलाई आपणे एक सरखी ज ते आवी जोईए। तो જોઈ શકો છો આપણે ફરતી બાજુ આવી રીતે પટ્ટી લગાવી દીધી છે। હવે જે આ પટ્ટી છે તેને આ બહારની સાઈડ રાખવાની છે। જે આ ભાગ છે આવી રીતે બહારની સાઈડ વાળવાનો છે આમ, અને જે આ ઉપરની પટ્ટી છે તે આપણે આવી રીતે આમ વાળવાની છે। એટલે આ સિલાઈનો ભાગ છે તે બધું અંદર વયો જશે। आ रीते जोई शको छो। आ रीते आपणे आनी उपर हवे सिलाई करशुं। तो आपणे छेक लगीने एवी रीते ज ते सिलाई लेवानी छे। જોઈ શકો છો આપણે આ બે સાઈડ વચ્ચેની સાઈડ જ આપણે સિલાઈ લેવાની છે। આવી રીતે
પાઇપિંગ પટ્ટી ઉપર આપણે સિલાઈ આવી જશે. તો આપણે ફરતી બાજુ તે જ રીતે પટ્ટી લગાવી દઈશું. તો જોઈ શકો છો આપણે પાઇપિંગ પટ્ટી લગાવી દીધી છે. તો એકદમ ઈઝી છે. આપણે આવી રીતે પટ્ટી મૂકશું તો એકદમ સરળતાથી મુકાઈ જશે. અને પાછળ આવી રીતે આપણે જે પટ્ટી મૂકી છે તે પણ પેક થઈ જશે. હવે આપણે નીચે સીધી રીતે કેવી રીતે પાઇપિંગ મૂકવી એ હું તમને શીખવાડીશ. તેમાં પણ આપણે 1.5 ઇંચ જેટલી જ પટ્ટી કટ કરવાની છે. તે ક્રોસમાં નથી કરવાની, સીધી જ કરવાની છે. તે હું કટિંગ કરીને તમને બતાવીશ. તેમાં પણ આપણે આ સીધું કપડું લેવાનું છે અને તેમાં પણ આપણે 1.5 ઇંચ જેટલી જ પટ્ટી કટ કરી લેવાની છે. જોઈ શકો છો આ રીતે. તેને પણ આપણે એ જ રીતે લગાવવાની છે. ફોલ્ડ કરીને તેને આપણે અહીંયા પણ એ જ રીતે પટ્ટી લગાવવાની છે. જે આ દોરા છે તે આપણે કટ કરી લેશું. હવે તેને પણ આપણે એ જ રીતે આ પાછળનો ભાગ આ બહારની સાઈડ કાઢવાનો છે અને પટ્ટીનો ભાગ આવી રીતે અંદર જવા દેવાનો છે. તેને પણ આપણે અહીંયા વચ્ચેની સાઈડે સિલાઈ કરવાની છે. તો જોઈ શકો છો આપણે નીચેની સાઈડ પર પાઇપિંગ પટ્ટી મૂકી દીધી છે. તો મેં તમને સાવ ઇઝી મેથડથી મેં તમને પાઇપિંગ પટ્ટી મૂકતા શીખવાડી છે. તો મિત્રો તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો તમે મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી આવા અવનવા વિડીયો તમારી સમક્ષ જલ્દી અને ઝડપથી પહોંચી શકે. ધન્યવાદ.